નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરિવર્તન એકેડેમી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા હતા વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 4 નિશ્ચાયક એટલે કે ડિટર્મિનેન્ટ્સ. અગાઉના લેક્ચરની અંદર આપણે નિશ્ચાયકોના ગુણધર્મ 6 ગુણધર્મો હતા તેના વિશે ચર્ચા કરી હતી. આ ગુણધર્મનો ઉપયોગ કેવી રીતે કરવો અને દાખલાને કેવી રીતે ઈઝી બનાવવો તે આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરવાની છે. અગાઉના લેક્ચરની અંદર મેં તમને વાત કરી હતી કે નિશ્ચાયકનું જ્યારે વિસ્તરણ કરવામાં આવે ત્યારે નિશ્ચાયક જે છે તેની અંદર વાસ્તવિક જે સંખ્યાઓ છે એ હશે, અને જો ઈઝી વાસ્તવિક સંખ્યાઓ હશે તો તમે સિમ્પલ વિસ્તરણની જે રીત છે, રીત નંબર 1, એનાથી આપણે દાખલો સોલ્વ કરી શકશું. પરંતુ નિશ્ચાયકની અંદર જ્યારે વાસ્તવિક સંખ્યાને બદલે એવા વિધેય આપેલા હોય, એવી કિંમતો આપેલી હોય, જ્યાં ચલ તરીકે ચલ યુઝ થતો હોય, x, y, abcd આવા ચલ યુઝ થયા હોય નિશ્ચાયકના દાખલાની અંદર, તો વિસ્તરણ જ્યારે તમે કરવા બેસો છો, રીત નંબર 1 વાપરવા બેસો છો, તો એ દાખલો છે બહુ જ લેન્થી થઈ જાય છે અને બહુ જ અઘરો થઈ જાય છે. તો આવા ટાઈપના જે દાખલા છે, નિશ્ચાયકના દાખલાની અંદર x, y ચલ આવે, abcd ચલ આવે, અથવા કોઈ પણ વિધેય આવે અલગ ટાઈપના. આની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે એક્સ્ટ્રા દાખલા જોશું, તેમાં આની અંદર તમે ફેક્ટોરિયલ નો પણ યુઝ કરી શકો છો, વિધેય તરીકે ફેક્ટોરિયલ પણ આવે. તો આ પ્રકારના જ્યારે દાખલા છે એને તમે સિમ્પલ વિસ્તરણની રીતે સોલ્વ કરી શકતા નથી. બહુ જ લાંબો દાખલો થઈ જાય છે, લેન્ધી દાખલો થઈ જાય છે. તો આ ટાઈપના દાખલાને આપણે ઈઝી બનાવવાનું અને ઈઝી રીતે સોલ્વ કરવા માટે આપણે નિશ્ચાયકનો ગુણધર્મનો ઉપયોગ કરીએ છીએ. 6 ગુણધર્મો આપણી પાસે છે. એ 6 ગુણધર્મોનો ઉપયોગ કેવી રીતે કરવો એ આપણે આજના દાખલામાં, આજની રીતની અંદર, આજના લેક્ચરની અંદર જોવાનું છે. જેટલા દાખલા, મેક્સિમમ દાખલા સોલ્વ કરશો તેમ તમને ખબર પડતી જશે કે કયા દાખલામાં કયો ગુણધર્મો વાપરવો અને કેવી રીતે વાપરવો. તો એ આ રીતની મદદથી આપણે જોવાના છે આજે. મોસ્ટલી આની અંદર વિદ્યાર્થી મિત્રો તમને જવાબ આપી દીધેલા હશે, એટલે કે સાબિત કરવાના દાખલા હશે. તો જવાબ તો આપણને ખબર છે, પરંતુ આપણે વિસ્તરણની રીતથી નહીં લાવી શકીએ. હા, કોઈક દાખલા તમને જોવામાં લાગતા હોય અઘરા છે, પણ એને વિસ્તરણ કરો તો ઇઝીલી જવાબ આવી જતો હોય, તો એમાં તમારે વિસ્તરણ પણ કરી શકો છો. તો આ ગુણધર્મો વાપરવાની જરૂર નથી. પરંતુ એક્ઝામમાં ઘણી વખત એવું લખે છે કે નિશ્ચાયકનો ગુણધર્મનો ઉપયોગ કરીને, નિશ્ચાયકના ગુણધર્મનો ઉપયોગ કરીને નિશ્ચાયકનું મૂલ્ય મેળવો અથવા સાબિત કરવાના દાખલા. તો આ રીત નંબર 3 છે. તો વિદ્યાર્થી મિત્રોમાં પહેલો મેં દાખલો આપેલો છે, જુઓ 1ab, 1a plus b, 1a અને a plus b is equal to ab આન્સર લાવવાનો છે. હવે આનું તમે સિમ્પલ સાદુરૂપ આપીએ, આપણે વિસ્તરણની રીતે સાદુરૂપ આપીએ છીએ. ચલો, તો આપણને વિસ્તરણ તો આવડે જ છે, તો આપણે વિસ્તરણની રીતે જો સાદુરૂપ આપી તો d બરાબર આપણે લખી શકીએ, d ડેલ્ટા જે કેવું હોય તો 1 ને આપણે દાબી દઈએ છીએ, તો આપણને શું દેખાય છે, a વત્તા b એવો 2 વખત દેખાય છે, એટલે એનો વર્ગ થશે. અને માઇનસ શું દેખાશે, ab. જોજો વિદ્યાર્થી મિત્રો કેવો લાંબો દાખલો થઈ જાય છે, અને આપણે શોર્ટ રીતે કઈ રીતે કરીએ કે આ તમને એક રીત બતાવું છું. પછી માઇનસ a આવે, તો આમને આ રો અને કોલમ દે પ્લસ a છે ને, એટલે માઇનસ a આવે, તો a વત્તા b માઇનસ b આવશે. અને પછી છેલ્લે લાસ્ટમાં b છે, તો લાસ્ટમાં b છે, તો a માઇનસ અંદર જાય એટલે માઇનસ થઈ જશે. તો આ તમને સમજાય છે. અહીંયા b કેન્સલ થઈ જાય, a કેન્સલ થઈ જાય છે. અહીંયા આપણે સાદુરૂપ આપીશું, તો અહીં સાદુરૂપ એટલે a વર્ગ વત્તા b વર્ગ વત્તા 2ab માઇનસ ab. અહીંયા a ગુણ્યા a એટલે a સ્ક્વેર થઈ જશે, અને વચ્ચે ઓછા b સ્ક્વેર. તો અહીંયા તમને ખબર પડી જાય છે કે a વર્ગ જો આ બે કેન્સલ થઈ જાય છે, બરોબર, આ બે કેન્સલ થઈ જાય છે, અને ab માંથી 2ab જાય એટલે આન્સર આવી ગયો 2ab. તો સિમ્પલ આવી ગયો. સિમ્પલ રીતે આપણે જો સાદુરૂપ આપ્યું તો પણ આવી જાય છે. તો હમણાં જ મેં તમને વાત કરી, ઘણા દાખલા જોવામાં તમને અઘરા લાગતા હશે, પણ તમે વિસ્તરણ કરો તો આન્સર આવી જાય છે, નો ડાઉટ. પણ આપણે રકમમાં શું કીધેલું છે, ગુણધર્મનો ઉપયોગ કરીને આન્સર લાવો. તો આ રીતે આન્સર લાવી શકાય, પણ આ રીતે નથી લાવો. તો આપણે બીજી રીત કઈ રીતે યુઝ કરશું, ગુણધર્મના રીતે. તો વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હું તમને અત્યારે એક વાત કહેવા જઈ રહ્યો છું, નોટ ડાઉન કરી લેજો. નિશ્ચાયકના ગુણધર્મનો ઉપયોગ કરવો એનો મતલબ એવો થયો કે આખા જે ગુણધર્મો છે એ બધાનો એ રીતે ઉપયોગ કરવાનો છે. 6 ગુણધર્મોનો તમે ગમે તે ગુણધર્મનો યુઝ કરો, એવી રીતે યુઝ કરવાનો છે કે નિશ્ચાયક તમને જે 3x3 નો આપેલો છે, મોસ્ટલી 3x3 જ આપશે તમારે અત્યારે સિલેબસમાં. 3x3 ના જ દાખલા છે. અગાઉ તમે એન્જિનિયરિંગમાં એમાં તમે જશો તો એમાં 4x4 ના પણ દાખલા આની અંદર આવી શકે છે નિશ્ચાયકની અંદર, પણ આપણે અત્યારે સિલેબસમાં 3x3 છે. તો 3x3 ના જે દાખલા છે એ 3x3 ના દાખલાની અંદર
ગુણધર્મો એવી રીતે યુઝ કરવાના છે કે એની અંદર કોઈ પણ તમારે છે ને મિનિમમ 2 ઝીરો તો લાવવાના છે. કેવા ઝીરો? 2 ઝીરો. એનો ફાયદો શું થાય? તમે આખા નિશ્ચયકની અંદર કોઈ પણ 2 ઝીરો લાવી દો. જો વિદ્યાર્થી મિત્રો, જેમ 2 ઝીરો કોઈ પણ 2 જગ્યાએ, એવું નથી કન્ટિન્યુ, કોઈ પણ આખામાં 2 મિનિમમ 2, એના કરતા વધારે ઝીરો આવે, 2 કરતા વધારે કોઈમાં આડાવડી જગ્યાએ 3 ઝીરો આવે તો વેલ એન્ડ ગુડ છે તમારે. અને હા, એક જ હારમાં 3 ઝીરો લગભગ નહીં આવે. જો એક જ હાર અથવા એક જ સ્તંભમાં 3 ઝીરો આવી ગયા તો એ નિશ્ચયક શું થઈ જવાનો છે? ઝીરો થઈ જવાનો છે. તો જેનો આન્સર ઝીરો લાવવો છે ત્યાં એવું બની શકે છે. આ બધું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો. હું જે બોલું છું એ બધા આ ટાઈપના દાખલા આગળ આવવાના છે, એટલે હું અત્યારથી તમને ખાલી એની માહિતી આપું છું કેવા પ્રકારના દાખલા આવી શકે. આપણે શું કરવાનું છે? આપણી પાસે શું છે? 6 ગુણધર્મ છે. આ ગુણધર્મનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે? આ ગુણધર્મ એ રીતે ઉપયોગ કરવાના છે કે નિશ્ચયકની અંદર 3x3 માં કોઈ પણ બે ઘટક તો શૂન્ય આવવા જોઈએ મિનિમમ. કોઈ પણ 2 કરતા વધારે કોઈ પણ આડાવડી 3 ઝીરો આવે તો પણ સારું છે. મતલબ આપણે 2 ઝીરો લાવવાની ટ્રાય કરવાની છે. જેમ 2 ઝીરો આવી ગયા તો તમારો દાખલો સિમ્પલ થઈ ગયો. આ સાદુરૂપમાં 2 ટર્મ તો નીકળી ગઈ, એક જ ટર્મ વધે. અને એક ટર્મને સાદુરૂપ આપવી કેવી ઈઝી થઈ જાય? ઈઝી થઈ જશે ને. એક ટર્મને તમે સાદુરૂપ ઈઝી રીતે આપી શકશો. આમાં જો 3 ટર્મ આવે છે, 3 પદ આવે છે. એક પદ, પછી બીજું પદ અને ત્રીજું પદ. જો કોઈ પણ 2 ટર્મ લાઈનમાં ઝીરો થઈ ગઈ કે આડાવડી કોઈ પણ જગ્યાએ ઝીરો થઈ ગઈ તો તમે જ્યારે વિસ્તરણ, પછી તો વિસ્તરણ તો કરવાનું જ છે પણ ગુણધર્મનો ઉપયોગ કરીને પછી તમે એને વિસ્તરણ કરશો એટલે કોઈ પણ 2 પદ આમાંથી નીકળી જશે, એક જ પદ વધશે અને એક પદનું વિસ્તરણ તમે ઈઝી રીતે કરી શકો છો અને આ જવાબ આવી જાય છે. તો આપણે એ જ કરવાનું છે. તો અત્યારે હું આ રકમની અંદર શું કરું છું? જો 1 1 દેખાય છે તો 1 માંથી 1 બાદ કરો તો 0 થઈ જાય છે. આ તો બહુ ઈઝી દાખલો. જ્યારે 1 વાળો દાખલો આવે ત્યારે બહુ ઈઝી રીતે સોલ્વ થઈ જાય છે. તો હું અત્યારે 1 માં મારે આમાં ચેન્જ કરવો છે. શેમાં? આમાં ચેન્જ. અહીંયા 0 લાવવું છે. તો આપણે કઈ રીતે લખીએ છીએ? R1 માઇનસ R2. R1 માંથી R2 જાય એટલે 1 માંથી 1 જાય એટલે 0 થઈ જાય. અહીંયા બદલાશે. તો આ રીતે આપણે આ પ્રક્રિયા કરવી છે. તો આપણો જે ડી બનવાનો છે એ કેવો ડી બનશે? તો આ રીતે બનશે. જે ચેન્જ નથી થવાનું એ પહેલા લખી નાખશું. આ બદલાવાની નથી હાર એટલે પહેલા લખી નાખશું. આ હાર પણ બદલાવાની નથી એટલે પહેલા લખી નાખશું. જે બદલાવાની છે એ છેલ્લે રાખવી. આવું એટલે હું કહું છું ઘણી વખત એવું થાય છે વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી ભૂલ કરે છે કે જે બદલાવાની છે એ પણ એમને લખી નાખે છે. તો જે નથી બદલાવાની પહેલા લખી નાખો, બદલાવાની છે છેલ્લે રાખો, જેથી આપણે એને શાંતિથી વિચારી શકીએ. એમાં આપણે પ્રક્રિયા કઈ કરેલી છે? તમે કઈ પ્રક્રિયા કરેલી છે? R1 માં ચેન્જ કરવો છે એટલે પહેલા લખ્યું. જે પહેલા લખી છે એ પહેલા લખવાનું જ છે તીર મારીને. એટલે R1 માં બદલાવ છે, R1 માંથી R2 બાદ કરવા છે. તો બોલતા જાઓ કેવી રીતના બોલો? 1 માંથી 1 એટલે આન્સર શું આવે? 0. A માઇનસ A પ્લસ B પણ માઇનસ થઈ જશે એટલે A માઇનસ A માઇનસ B એટલે શું વધશે? ખાલી માઇનસ B વધશે. B માઇનસ B એટલે અહીંયા શું થઈ જશે? 0. જો 2 0 થઈ ગયા. તો હજી તમને એમ લાગે છે 2 0 તો થઈ ગયા, ચલો આપણે વિસ્તરણ કરી નાખીએ. ના, હજી કોઈ જગ્યાએ 0 આવવાની શક્યતા છે? તો વિદ્યાર્થી મિત્રો છે. જો હજી કોઈ પણ એક જગ્યાએ 0 આવવાની શક્યતા ક્યાં છે? અહીંયા જો 1 માઇનસ 1 આવી શકે છે. તો હું અહીંયા હજી એક પ્રોસેસ કરી શકું છું. અહીંયા હજી એક પ્રોસેસ કરી આપણે કે ત્યાંથી જલ્દી 0 આવી જાય. તો શું લખશું? કેમાં 0 લાવવા? જો અહીંયા 0 લાવી શકો, અહીંયા પણ 0 લાવી શકો છો, જ્યાં લાવવું હોય ત્યાં. આપણે 2 માં લાવવું છે. આ કયું છે? આડું એટલે શું કહેવાય? હાર કહેવાય. હારને આપણે આર કહીએ છીએ. એટલે આડામાં આપણે પ્રક્રિયા કરી છે ને ત્યારે હાર પ્રક્રિયા કરી છે એટલે આર લખી છે. સ્તંભ પ્રક્રિયા હોય તો સી લખવાનો છે. કોઈ પણ પ્રક્રિયા તમે અહીં કરી શકો છો. હાર કરવી હોય તો હાર, સ્તંભ કરવી હોય તો સ્તંભ. આમાં કોઈ એવો નિયમ નથી કે હાર એટલે હાર જ કરવી, સ્તંભ એટલે સ્તંભ, એવો કોઈ નિયમ નથી. તો R2 માં બદલાવ લાવવો છે. આપણે R2 માંથી ઇઝીલી R3 બાદ કરી નાખી એટલે પાછો એક જગ્યાએ 2 જગ્યાએ 0 આવી શકે છે. જો કઈ રીતે? 1 માઇનસ 1 પણ બદલાવાનું કોણ નથી? આ નથી બદલાવાનું એટલે પહેલા લખી નાખશું. આઈ પણ ચેન્જ નથી થવાનું એટલે એમને એમ લખી નાખશું. ચેન્જ થવાનું અને છેલ્લે રાખો. હવે બોલો 1 માઇનસ 1 એટલે શું થઈ જાય છે? 0. એવું લાગે ત્યાં લખવાનું 1 માઇનસ 1 પછી અહીંયા શું છે? A પ્લસ B. તો A પ્લસ B માઇનસ A કેન્સલ, શું વધે? B વધશે. B માઇનસ A માઇનસ B એટલે ઉડી જાય એટલે અહીંયા વધશે માઇનસ A. તો વિદ્યાર્થી મિત્રો 3 0 થઈ ગયા. જો હવે કોઈ પોસિબિલિટી છે 0 થવાની, પણ ધ્યાન એ રાખવાનું છે કે તમે કોઈ બીજાને 0 કરવા માટે એવા ઓપરેશન, એવા પ્રક્રિયા નથી કરવાની કે ભાઈ 0 જ્યાં આવી ગયેલો છે એ 0 જતો ન રહે. બીજાને 0 લાવવા માટે
આવેલ 0 જતો ન રહે તો એ જ પ્રોસેસ થવાની છે કે ભાઈ 1 0 હતો ને 1 0 આવ્યો તો 3 જ 0 રહેવાના છે. એવા ઓપરેશન કે એવી પ્રક્રિયાઓ આપણે કોઈ દિવસ કરવાની નથી કે જે આપણે 0 લાવ્યા છીએ એ 0 જતો રહેવો જોઈએ નહીં. એટલે જ્યારે આ 0 આવી ગઈ છે, આ 0 વાળી રો આવી ગઈ છે, તો આમાં કોઈથી તમે કઈ વસ્તુ નાખશો નહીં. કોઈ પણ હારને આમાં નાખશો તો આ 0 જતું રહેશે. એટલે આમાં કોઈ દિવસ આની ઉપયોગ કરી શકો. 0 વાળી હાર અથવા 0 વાળા સ્તંભને આપણે ઉપયોગ કરી શકશું. એમાં નાખવાની જરૂર હવે નથી. તો આ સિમ્પલ આપણે 2-3 ગુણધર્મો યુઝ કરી લીધા. 2 0 આવી ગયા. હજી ચેક કરો તો 0 આવે એવું છે કે -b ને આમાં નાખી દો, -b ને આમાં નાખી દો તો 0 થઈ જાય છે. જો અને આને કે આમાં બીજી રો ને પેલામાં ન નખાય. કેમ કે આ 0 જતો રહેશે. એટલે આપણે પહેલી હારને બીજી હારમાં નાખી તો નવી પ્રોસેસ થઈ. તો નવા આપણે ગુણધર્મ આપણે વાપરવો હોય આની અંદર તો શું વાપરશું ગુણધર્મ વિદ્યાર્થી મિત્રો? આની અંદર આપણે વાપરશું ગુણધર્મ r. શેમાં ચેન્જ કરવો છે? 2 માં. શેમાંથી બાદ કરશું? r2 - r1 થશે આ રીતે. પણ માઇનસ કરવાની જરૂર નથી કારણ કે અહીંયા ઓલરેડી માઇનસ છે એટલે આપણે શું કરશું? પ્લસ કરશું. જુઓ આ ધ્યાન રાખવાનું છે કે 0 કઈ રીતે આવે છે. માઇનસ ઓલરેડી છે તો પ્લસ કરી નાખી. તો હવે એનું જે ઓપરેશન આ કરી છે તો એનો જે નિશ્ચય આવે છે કેવો આવે છે? જુઓ ચેક કરો. કોણ બદલાવાનું નથી? પેલી વસ્તુ બદલાવાની નથી. અહીંયા આ વસ્તુ પણ બદલાવાની નથી. અને હવે તમે અહીંયા જો ચેક કરો તો આ 0 0 રહેવાના. 0 માં 0 0 વત્તા 0 એટલે 0. આ બેમાં નાખશો એટલે 0 અને 0 માઇનસ એ એટલે માઇનસ જ રહેવાના છે. તો 4 0 થઈ ગયા. જો અલગ અલગ જગ્યાએ 4 0 થઈ ગયા. હવે આનું તમે વિસ્તરણ કરશો તો આપણને ઈઝી રીતે દાખલો મળી શકે છે. આનું વિસ્તરણ કરો વિદ્યાર્થી મિત્રો. દાખલો કઈ રીતે લીધો છે? અથવા લીધેલો છે. આ સેકન્ડ રીત છે, ધ્યાન રાખજો. આ બીજી રીત લીધેલી છે આપણે. આ ફર્સ્ટ રીત હતી, બરોબર. 2 રીત આપણે લીધેલી છે. તો બીજી રીતની અંદર આ પ્રક્રિયા કરી, એના પછી આ પ્રક્રિયા કરી, પછી આપણે આ પ્રક્રિયા કરી. એમાં લાગુ પડ્યું 4 0 આવી ગયા. હવે વિસ્તરણ ક્યાં કરાય? જ્યાં 2 0 હોય. જો આમાં આનું વિસ્તરણ કરીએ કો, આનું વિસ્તરણ કરીએ કે મેં તમને કીધું હતું કોઈ પણ હારને કોઈ પણ કોલમ માટે તમે વિસ્તરણ કરો જવાબમાં કઈ ફેર પડશે નહીં. તો આપણે કયો વિસ્તરણ કરીએ? હાલો પેલા માટે કરી નાખી. તો આપણને આવડે જ છે ભાઈ d બરાબર જો ચેક કરવા જઈએ તો પેલું તો 0 છે એટલે એ 0 રહેવાનું. માઇનસ હોય તો આપણે શું લખી છીએ? +b લખી છીએ. માઇનસ હોય તો +b. તો એ રો અને કોલમ દાબી દો. જો આ રો અને કોલમ આપણે દાબી દઈ, આટલું દાબી દીધું. આપણને શું દેખાય છે? આ તો 0 થઈ જાય છે અને માઇનસ આવે માઇનસ એ એટલે પ્લસ એ થઈ જશે. એટલે આ પ્લસ એ અને વત્તા પાછું છેલ્લું 0. તો આપણને ડી શું મળ્યું? AB. તો આપણે આ જ સાબિત કરવાનું છે. તો આનું વિસ્તરણ કરવાથી આપણને AB મળી જાય છે. તો આ કઈ રીતે આપણે ઉપયોગ કર્યો? ગુણધર્મની રીતે ઉપયોગ કર્યો. વિદ્યાર્થી મિત્રો એવું નથી કે આ મેં જે રીત લીધી, મેં જે પ્રક્રિયા કરી એ જ પ્રક્રિયાથી દાખલો થશે. તમે બીજી પ્રક્રિયા પણ કરી શકો છો અને આનો આ જ દાખલો તમે બીજી રીતે ગણો, મારી રીતે નહીં. તમે કઈ રીતે ગણો? તમારી રીતે અલગ પ્રક્રિયા કરીને. ભલે થોડાક વધારે સ્ટેપ જાજા થાય. આપણું કામ છે મેક્સ ઓછા સ્ટેપમાં કરવું, પણ શરૂઆતમાં ભલે જાજા સ્ટેપ થાય પણ તમે તમારા રીતે તમારી જ પ્રક્રિયા યુઝ કરીને દાખલો કરો. જો હું તમને હેલ્પ માટે એક અલગ પ્રક્રિયા યુઝ કરીને પણ શીખડાવી શકું છું. આ તમારે ટ્રાય કરવાની છે. મેં અત્યારે 1 માંથી 1 બાદ કરીને 0 કર્યા છે. તમારે શું કરવાનું છે? જો આ b - b પણ શું થાય છે? 0 થાય છે ને અહીંયા. આ તો થવાનું જ છે, ઓલરેડી આ થવાનું છે. આને તમે પણ આપણે b ને ધ્યાનમાં રાખીને કરો. b માંથી b જાય એટલે 0, a માંથી a જાય તો 0. તો આ બે ને ધ્યાનમાં રાખીને 0 કરીને દાખલો કરો. પ્રોસેસ આ જ થશે. 1 માંથી 1 ને 1 માંથી 1. પણ આ 0 0 લાવ્યા એને બદલે કોઈ બીજો 0 આવશે. કયા 2 0 આવશે? આ 2 0 આવશે. તો અલગ પ્રક્રિયા કરો. અહીંયા b સરખું તમે જોઈ લો, ચેક કરી લો ભાઈ રોમાં સરખું છે કે કોલમમાં. ક્યારેક આવી રીતના ભાઈ કોલમમાં સરખું હોય તો કોલમ પ્રક્રિયા કરવાની છે, હારમાં હોય તો હાર પ્રક્રિયા. તો આ રીતે આ દાખલો થશે વિદ્યાર્થી મિત્રો. ચલો બીજો એક દાખલો જોઈએ. એક દાખલાથી આ દાખલા નહીં આવડી જાય. મેં પહેલા જ કીધેલું છે તમને કે મેક્સિમમ દાખલા સોલ્વ કરવા પડશે. જો એના પછી કયો દાખલો છે? એક સિમ્પલ સાબિતનો જવાબ 0 આવે છે એવું એ લોકોએ કીધું છે. શું જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો? જવાબ આવે છે 0. તો જો 0 જવાબ આવે છે તો 0 જવાબ લાવવા માટે આપણે ચેક કરવું પડશે કે ડી આપણને શું આપેલો છે? આપણને ડી આપેલો છે આ રીતે. ડી આપેલો છે 0 એ પેલી રકમ હોય આપણે ડી કહી દઈશું. આ રીતે થશે. રેડી? આ રીતે આપણને ડી આપેલો છે. અહીંયા સુધી ખબર પડી. હવે જો તમે બધા જ માંથી બધી જ રો ને કોલમ કરીને આપણે ગુણધર્મનો ઉપયોગ કરવો છે તો જે બધી જ હાર છે RI આ રીતે લખાય. આ રો ને શું કરી નાખવી? કોલમ. રો ને કોલમમાં અદલા બદલી કરવી. તો રો ને કોલમમાં અદલા બદલી કરી નાખો છો તો આપણને કંઈક નવો ડી મળશે કે નહીં મળે? કેવો મળશે? એને આપણે ડી ડેશ કહી દઈ. તો શું મળે છે? જો આડું છે એને ઊભું કરી નાખો. બધું જ કિંમત આડી હતી એને ઊભી કરી નાખી. રો હતી કોલમ. આ રો હતી એ થઈ ગઈ કોલમ થઈ ગઈ.
આઈ રો હતી એ કોલમ કરી નાખી. આવું થાય છે વિદ્યાર્થી મિત્રો. જો તો હવે આ જે નવો ડી ડેશ મેળવો એ આ કિંમત જે મળી ને ડી થઈ શકે છે, રકમ થઈ શકે છે. કઈ રીતે? ક્યારે? તો કે આના કરતા આમાં નિશાની અલગ છે, આમાં કરતા આ નિશાની અલગ છે. તો બધામાંથી જો માઇનસ કોમન કાઢી નાખું. શું કરું? બધામાંથી માઇનસ કોમન કાઢી નાખીએ. આપણે આગળ માઇનસ કોમન કાઢી નાખીએ કે આમાંથી માઇનસ નીકળે, આમાંથી માઇનસ કરવા પડશે અને આમાંથી, એટલે બધાને નિશાની ફેરવી નાખું તો શું થાય છે જુઓ તો 0 a માઇનસ બી, નિશાની ચેન્જ થઈ ગઈ. પછી અહીંયા આવશે માઇનસ a 0 માઇનસ સી, બી પ્લસ સી અને 0. તો આ શું થઈ જાય છે? ડી ડેશ બરાબર માઇનસ ડી થઈ જાય છે કે નથી થઈ જતું? માઇનસ આગળ કોમન કાઢ્યા ને આપણે, હવે માઇનસ અંદર જાય તો બધા નિશાની ચેન્જ થઈ જવાની છે. તો આ ડી થઈ જાય છે, તો આને હું ડી લખી શકું. આ માઇનસ ડી, હવે આ ડી બરાબર છે અને માઇનસ છે, તો હકીકતમાં શું થયું કે ડી પ્લસ ડી બરાબર 0 થઈ જાય છે. જો એટલે આ બેનો તમે સરવાળો કરશો, આ બેનો તમે સરવાળો કરશો, આ નિશ્ચાયક ને આ નિશ્ચાયક, તો આ અને આ બે ઇક્વલ છે. આ +5 તો આ -5, તો બે કેન્સલ થઈ જાય ને. વેલ્યુ તો છે, વિસ્તરણ કરશો એટલે વેલ્યુ જ છે ને, આ સંખ્યા જ છે. તો આ બેની કિંમત 0 થઈ જાય છે. તેથી આપણે કહી શકીએ કે આ વેલ્યુ બંને બેનો આ નિશ્ચાયકનું મૂલ્ય 0 છે. જો તમારે ચેક કરવું હોય તો આ નિશ્ચાયક માઇનસ આ નિશ્ચાયક બે કેવા થશે? ઉડી જશે. એટલે આન્સર શું આવશે? 0 જ આવવાનો છે. તો આ રીતે આ તમે સોલ્યુશન કરી શકો છો. આ રીતે વિદ્યાર્થી મિત્રો બીજો એક એવો દાખલો છે, આપણે જોઈએ અહીંયા કે એ પ્રકારનો જ દાખલો આપણે લેવાનો છે. તો એના પછીનો એક દાખલો આવો લીધેલો છે, આપણે સાબિત કરો બરાબર 0 લાવવાનો છે, પણ ગુણધર્મનો ઉપયોગ કરવાનો છે. તો ચલો ગુણધર્મનો ઉપયોગ કરીને આમાં તમે કયો ગુણધર્મ યુઝ કરી શકો છો જે ઇઝીથી દાખલો સોલ્વ થઈ જાય? તો વિદ્યાર્થી મિત્રો આપણે ગુણધર્મ ભણી ગયા ચોથો ગુણધર્મ. જો તમને યાદ હોય તો ચોથો નહીં પરંતુ 5મો ગુણધર્મ આપણે ભણી ગયા કે નિશ્ચાયકોને સરવાળા સ્વરૂપે લખી શકીએ. યાદ છે? તો મને આમાં સરવાળો દેખાણો, એક જ હાર એવી છે, એમાં સરવાળો છે, તો એક જ હારમાં સરવાળો છે. તો એના કારણે મને એ ગુણધર્મનો ઉપયોગ યાદ આવ્યો કે ગુણધર્મ નો ઉપયોગ કરી. તો કઈ રીતે ઉપયોગ કરશું આપણે? ડી બરાબર ABC XYZ. તો એમાં આપણે આ બે સામાન્ય રાખશું. પેલો ઘટક લઈ લીધો, વત્તા ABC સામાન્ય આપણે કયા રાખેલા છે? આ સામાન્ય રાખેલા છે. તો આપણે જે અલગ પાડ્યું એ વચ્ચેનું અલગ પાડ્યું 2x 2y અને 2z, આ રીતે અલગ પાડ્યું. અહીંયા બધી ખબર પડી વિદ્યાર્થી મિત્રો. હવે જો આ બંને સરખા છે, તો આ બંને જે સરખા હોય તો આપણે એવો કંઈક ગુણધર્મ ભણી ગયા ને. કયો ગુણધર્મ? બીજો કે ત્રીજો ગુણધર્મ હતો? યાદ હોય, ત્રીજો ગુણધર્મ હતો વિદ્યાર્થી મિત્રો કે નિશ્ચાયકની અંદર કોઈ પણ હાર અથવા કોઈ પણ સ્તંભ, કોઈ પણ બે હાર અથવા કોઈ પણ બે સ્તંભ ના ઘટકોની સંખ્યા સમાન હોય તો નિશ્ચાયકનું મૂલ્ય શું થાય? 0 થાય છે. કારણ કે અહીંયા કોણ સરખું છે લખવાનું છે અહીંયા કે R1 બરાબર R2 હોવાથી. સમજાય છે? અહીંયા તો આ પ્રોબ્લેમ છે. અને અહીંયા જો બે કોમન કાઢી નાખો, વચ્ચેમાંથી કેમાંથી બે કોમન નીકળે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. R2 માંથી બે શું કાઢતા? સામાન્ય લેતા. તો આ લખવાનું ખાસ છે. તો બે સામાન્ય લેતા નિશ્ચાયક શું બને છે? ABC XYZ. અહીંયા બને છે XYZ, આવું બને છે. તો અહીંયા તમારે જો તમે જોવા જાઓ તો D બરાબર 0 વત્તા 2 કૌંસમાં 0. કેમ? કે આમાં કોણ સામાન્ય આવ્યું? તો કે આમાં આવ્યું R2 બરાબર R3. તેથી આ 0 એટલે D પણ શું મળે છે? 0. એટલે આપણો જે સાબિત કરવાનું તો D બરાબર 0 સાબિત થાય છે. તો અહીંયા મેં એવો ગુણધર્મ વાપરો, પાંચમો ગુણધર્મ એવો હતો કે નિશ્ચાયકને સરવાળા સ્વરૂપે લખી શકાય. મને અહીંયા સરવાળા જેવું લાગ્યું તો મેં આ રીતે સોલ્વ કર્યું. તમે બીજી રીતે પણ આ દાખલો ગણી શકો છો, એવું નથી, આ જ રીતે દાખલો થાય છે વિદ્યાર્થી મિત્રો.